બંધારણ સભાના સલાહકાર તરીકે કોની નિમણૂક કરી હતી આપણે? સલાહકાર તરીકે. ચલો, સલાહકાર તરીકે આપણે કોની નિમણૂક કરેલી છે? યસ, BN રાવ, બેનિકલ નરસિંહ રાવ. BN રાવ છે એ BN રાવને આપણે બંધારણના સલાહકાર તરીકે નિમણૂક આપી હતી. જોજો, હવે હું એક પ્રશ્ન તમને અહીંયા પૂછું છું. પ્રશ્ન મૌખિક બોલીશ, ઓપ્શન અહીંયા લખું છું. પ્રશ્ન એ છે કે નીચેનામાંથી કોણ એ બંધારણ સભાના સભ્ય ન હતા? ક્લિયર? નીચેનામાંથી કોણ બંધારણ સભાના સભ્ય ન હતા? ઓપ્શન